બુદ્ધિ કા સ્વામી હૈ અને ચંદ્ર મનનું સ્વામી છે અને શુકદેવજી મહારાજ રાજાની બુદ્ધિ અને મનને સ્થિર કરવા માટે કારણ કે એમને કૃષ્ણ લીલા સંભળાવી છે તો એના માટે રાજાની બુદ્ધિ અને મનને સ્થિર કરવા માટે આ સૂર્યવંશ અને ચંદ્રવંશની કથા સંભળાવી પરીક્ષિતજી કહે છે હે પ્રભુ આપ મને સત્યવ્રત મનુ અને એમના વંશમાં જન્મેલા રાજાઓની કથા સંભળાવો સુખદેવજી કહે રાજન આ કથા તો સંક્ષિપ્તમાં સાંભળો કારણ કે જો મનુના વંશનો હું વિસ્તાર કરવા જઈશ તો અહીંયા ને અહીંયા 9 કે 10 વાગી જશે તો એ આ પૂરું નહીં થાય એટલે સંક્ષિપ્તમાં શ્રવણ કરો સુખદેવજી કહે એટલો સમય પરીક્ષિત તારી પાસે નથી એટલું મારી પાસે નથી જેટલા પણ આ સંસારમાં રહેલા જીવ છે મનુષ્ય એની જ સંતાન છે આ સત્યવ્રત મનુ એમના ઈશ્વાકુ નૃગ શયતિ દિષ્ટિ કરુષ નિશંત પૃષગ્ર નભગ અને કવિ નામના બધા પુત્રો થયા અહીંયા મનુના પુત્રોનું એમની કથાઓનું ખૂબ સુંદર બધા ચરિત્રો છે અને એનું વર્ણન કરવા પાછળનો પ્રયોજન કે ભગવદ્ ઈચ્છાથી આમના જીવનમાં જે પણ દુઃખો આવ્યા એ દુઃખોને એમણે ભગવદ્ ઈચ્છા માનીને સ્વીકાર કર્યો મનુનો એક પુત્ર નભગ નભગના નાભાગ એમને ત્યાં ભગવાન શંકરની કૃપાથી ભક્ત અમરીશનો જન્મ થયો એ અમરીશ દ્વારકાધીશની જે સેવા કરતા એક દિવસ એમની ધર્મપરાયણ પત્ની સાથે 1 વર્ષ સુધી ચાલે એવો દ્વાદશીનો વ્રત લીધો વ્રત છોડવાનો જ્યારે સમય આવ્યો પૂર્ણાહુતિના સમયે દુર્વાસાજી ત્યાં આવી પહોંચ્યા એમને જલ આરોગવાની ભોજનની વિનંતી કરી દુર્વાસાજીએ કીધું હજી અમારે નિત્યક્રમ બાકી છે આવીને કરીશું દુર્વાસાજી ગયા યમુનાજીના તટ ઉપર હવે સમય એટલો વ્યતીત થઈ ગયો કે બીજા બ્રાહ્મણો કહેવા લાગ્યા કે રાજન જો આ ઘડી મુહૂર્ત નીકળી ગયું તો આખા વર્ષનું આપે જે વ્રત લીધું એ નિષ્ફલિત થઈ જશે આપ એમ કરો જલનું સેવન કરો ને વ્રતના પાળના કરો વ્રત છોડો જલનું સેવન કર્યું વ્રત છોડ્યું એટલામાં દુર્વાસાજી પાછા આવ્યા જાણી ગયા કે એમના લીધા પહેલા જલ અમરીશે લઈ લીધું હવે ક્રોધ આવ્યો જટા ખોલી એમાંથી કૃત્યા પ્રગટ થઈને કૃત્યાને આજ્ઞા આપી કે અમરીશને માર જ્યાં કૃત્યા અમરીશ રાજાને મારવા માટે આવી ત્યાં જ એ જાણતી નથી દુર્વાસાજીને પણ ખબર નહીં કે અમરીશની રક્ષા તો ભગવાનનું સુદર્શન કરી રહ્યું છે એ સુદર્શને કૃત્યાને મારી અને એ સુદર્શન પછી દુર્વાસાજી પાછળ ગયું ગભરાતા ગભરાતા દુર્વાસાજી બ્રહ્માજી શિવજી પાસે ગયા કે આનાથી મારી રક્ષા કરો પછી ભગવાન પાસે ગયા પ્રભુ કહે અહમ ભક્ત પરાધીન ય સ્વતંત્ર ઇવ દ્વિજ હું તો ભક્તના પરાધીન છું બિલકુલ સ્વતંત્ર નથી આપે મારા ભક્તનો અપરાધ કર્યો છે આપ અમરીશનો આશ્રય ગ્રહણ કરો અને પછી એ દુર્વાસાજી અમરીશ પાસે આવ્યા ક્ષમા માંગી ચક્ર શાંત થયું આ કથાના માધ્યમથી ભક્તની મહિમા અહીંયા વધારી છે કે ભક્તનો અપરાધ ન થાય સાવધાન રહો અહીંયા આગળ આ જ વંશમાં આગળ ત્રિશુંક એમના વંશમાં હરીશચંદ્ર આગળ 8મા અધ્યાયમાં શ્રી સુખદેવજી મહારાજે સગર એમના 60,000 પુત્રોની કથા સંભળાવી સગર નામનો ચક્રવર્તી સમ્રાટ રાજા એનો યજ્ઞનો ઘોડો અશ્વ ઇન્દ્ર ચોરી કરીને લઈ ગયો કપિલ મુનિના આશ્રમના બહાર બાંધ્યો સગરના પુત્ર એ અશ્વને ખોજવા માટે નીકળ્યા જોયું તો ઋષિના આશ્રમના બહારે ઘોડો હતો સગરના પુત્રને એમ લાગ્યું કે કપિલ મુનિએ અશ્વની ચોરી કરીને લઈને આવ્યા કપિલ મુનિનો અનાદર અપમાન કર્યું અને એ અપરાધના ફલ સ્વરૂપ એ સગરના જે પુત્ર હતા ત્યાં બળીને રાખ થઈ ગયા હવે એ સગરના પૌત્ર અંશુમાન એમના પિતા ચાચા બધા એમને ભાઈ ગોતવા માટે ગયા જોયું તો રાખની ઢગલી છે જાણી ગયા કે મોટો અપરાધ આમનાથી થયો ઋષિને પૂછ્યું કપિલ મુનિને પૂછ્યું હવે આમનો ઉદ્ધાર કઈ રીતે થાય તો કહ્યું કે ગંગાજીને પધરાવ અને ગંગાજી જ્યારે ભૂતલ પર આવશે ને ત્યારે આમનો ઉદ્ધાર થશે અને પછી એ જ અંશુમાન અંશુમાનના પુત્ર દિલીપ દિલીપના પુત્ર ભગીરથ અને એ ભગીરથના પ્રયાસથી ગંગાજી આ ધરા પૃથ્વી ઉપર આવવા માટે તૈયાર થયા અને એ ભગીરથ રાજાએ પોતાના
પૂર્વજોનો ઉદ્ધાર કર. એ જ ભગીરથના વંશમાં ખટવાંગ નામક રાજા થયા જેમણે બે ઘટિકામાં પોતાનું આત્મકલ્યાણ કર્યું. ખટવાંગના પછી દીર્ઘબાહુ, દીર્ઘબાહુના ત્યાં રઘુ. રઘુ રાજાની કીર્તિ એટલી ફેલાઈ કે એ સૂર્યવંશનું નામ રઘુવંશ થયું. અને રઘુને ત્યાં પૃથુશ્રવા, પૃથુશ્રવાને ત્યાં અજ, અજને ત્યાં દશરથ, અને મહારાજ દશરથને ત્યાં સાક્ષાત મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો જન્મ થયો. તો સૌથી પહેલા આવો આપણે ભગવાન શ્રી રામ નો જન્મનો આનંદ લેવા માટે પહેલા અવધ ચાલીશું, અને અવધ પછી ગોકુલ થોડી ઓર દૂર. અવધપુરી આશીર્વાદ આપ્યા, શંકી ઋષિને બોલાવ્યો, પુત્રની યાદ કર્યો, યાદમાં યજ્ઞ નારાયણ ભગવાન પ્રસન્ન થયા. નારાયણ ભગવાને ચરુ આપ્યું, એ ચરુ ગુરુદેવે દશરથજીને આપ્યું, કહ્યું કે ત્રણેય પત્ની જે તમારી છે એને વિતરણ કરો આ પ્રસાદ. કૌશલ્યાજી, સુમિત્રાજી, કૈકેયીને એ પ્રસાદ અડધો અડધો વેચી દીધો. હવે અડધો અડધો પ્રસાદ વેચ્યો, કૈકેયીને મનમાં દુઃખ થયું કે મને છેલ્લે કેમ આપ્યો, એ થોડી કરકસા. એટલે એને શું કર્યું, એ જે ચરુ પ્રસાદ એને મળ્યું એને ફેંકી દીધું. કહેવાય છે કે એ જે ફેંકેલો જે ચરુ હતું, એક ગિદ્ધ એને ઉપાડીને લઈ ગયું, અને જ્યાં પર્વતોની હારમાળામાં અંજની દેવી ત્યાં તપસ્યા કરી રહી હતી ત્યાં એ ચરુ એમના ખોડામાં નાખ્યું, અને એ અંજની દેવી એ પ્રસાદ ગ્રહણ કર્યો જેનાથી એમને હનુમાનજીની પ્રાપ્તિ થઈ. પછી આ કૈકેયીને થોડો ખેદ થયો તો કૌશલ્યાજીએ પોતાનો ચરુનો ભાગ આપ્યો. ત્રણેય પ્રસાદ ગ્રહણ કર્યું. નીચે જ રાખો, નીચે રાખો, નીચે મૂકી દો. ધીરે ધીરે સમય વ્યતીત થવા લાગ્યો. રાજ્યમાં બધી જગ્યાએ મંગલ થયું. પ્રભુના પ્રાગટ્યનો સમય આવ્યો. સભા ભરાયેલી હતી, મંગલ સમાચારની કામના કરી રહી હતી. અને એ જે પ્રભુના પ્રાગટ્યનો સુંદર સમય આવ્યો, તુલસીદાસજીએ બહુ સુંદર વર્ણન કર્યું. દિવસ શીતલ પવન
सयति सीतन धामा पावन काल लोक विश्रामा। सभी दिशाएं पवित्र हो गई, ब्राह्मण वेद घोष करने लगे। चैत्र मास शुक्ल पक्ष नवमी तिथि मध्य दिवस, नाति शीत नाति घामा। संतों ने आनंद थयो, देवगण बधा गर्भस्थ भगवान ने स्तुति करवा माटे आव्या। આજે રઘુવંશમાં ભગવાન પ્રગટ થઈ રહ્યા છે, ત્યાં જ કૌશલ્યાજીના ભવનમાંથી એક દાસી દોડીને આવી સભામાં મંગલ સમાચાર આપ્યા કે રાજન બધાઈ હો, કૌશલ્યાજીને ત્યાં એક સુંદર પુત્ર પ્રગટ થયો છે, કેકઈના ભવનમાંથી એક સુંદર શ્યામ પુત્ર પ્રગટ થવાની બધાઈ મળી, અને સુમિત્રાજીને ત્યાંથી બે ગૌર પુત્ર પ્રગટ થવાની બધાઈ મળી। કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી, હર સુત મહતારી મનહારી, અદ્ભુત રૂપ નિહારી। લોચન અભિરામા તન ભર શ્યામા, નિજ આયત ભુજ ચારી, કૌશલ બન માલા નૈન વિશાલા, શોભા સંત ભરા ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી। બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, રોમ રોમ પ્રતિભેદ કરે, માતાપની બોલી સોમની ડોલી, તજુતા વચન સુજાના, રોદન ઠાના હોય બાલક સુરભૂપ, ક્યાં ચૌકરે ગાવે હરિ ગાવે પ્રેમ પરઈ બોલે હે પ્રગટ તનુ માયા ગુન ગોપાર સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ ખૂબ સુંદર બધા પ્રસંગો
એમાં મુખ્ય ચાર જે પુષ્ટિ લીલાના બતાવ્યા કાર્ય જે શ્રી આચાર્યજી બતાવે છે કે એક તો શલ્યાને અહલ્યા કરી, બીજું શબરીના જૂઠા ફલ ખાધા, ત્રીજું રામ નામથી પથ્થર પાણી પર તરી ગયા, અને ચોથું અયોધ્યા વાસીઓને સદેહ સાકેત ધામ લઈ ગયા. એના પછી આગળ લવકુશ એમના વંશનું વર્ણન કર્યું, નિમિના વંશનું વર્ણન કર્યું. 14મા અધ્યાયથી ચંદ્ર વંશનો વર્ણન પ્રારંભ થયો. અત્રિ અનસુયાના ઘરે ભગવાન ત્રિદેવ બાલક બનીને પધાર્યા. દત્ત, દુર્વાસા અને ચંદ્રમા, અને ચંદ્રમાનો જે વંશ આગળ ચાલ્યો એ ચંદ્રવંશ કહેવાય. ચંદ્રના બુદ્ધ, બુદ્ધના થયા પુરુરવા, ઋચિકના જમદગ્નિ, જમદગ્નિના પરશુરામ, આ જ વંશમાં આગળ ચાલીને પ્રતાપી સહસ્ત્રાર્જુન થયો, અને એમણે જમદગ્નિની હવિરધાની નામક કામધેનુ ગાયનું અપહરણ કર્યું, એટલે જમદગ્નિના પુત્ર પરશુરામે સહસ્ત્રાર્જુનને માર્યો. આગળ ચાલીને પરશુરામે પૃથ્વી પરથી 21 વાર ક્ષત્રિયહીન કરી, ક્ષત્રિયોનો સંહાર કર્યો. એ કથાનું વર્ણન કર્યું. આગળ વિશ્વામિત્રજીના વંશનું વર્ણન કરવામાં આવ્યું. પછી બે અધ્યાયમાં યયાતિનું ચરિત્ર આવ્યું. યયાતિ, એનો વિવાહ શુક્રાચાર્યજીની પુત્રી દેવ્યાની સાથે થયો. યયાતિએ બીજા લગ્ન વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠા સાથે કર્યા, એટલે શુક્રાચાર્યજીને ક્રોધ આવ્યો, યયાતિને અકાલ વૃદ્ધત્વનું શ્રાપ આપ્યું. પુનઃ યુવાવસ્થા મેળવવા માટે યયાતિએ પોતાના મોટા પુત્ર યદુને કહ્યું કે તારી યુવાવસ્થા મને આપ, પણ યદુએ ના કહી કે મારી યુવાવસ્થાથી જો પિતા ભોગ વિલાસ ભોગવે તો એ અધર્મ થશે. પિતાએ કહ્યું જો તારી યુવાવસ્થા નહીં આપે તો તને સત્તા નહીં આપું, તો એ ચાલશે. તો જે યદુએ સત્ય માટે સત્તાને છોડી દીધી એ વંશમાં ભગવાનનો જન્મ થયો. તો એ જ યદુનો આગળ જે વંશ ચાલ્યો યદુવંશ કહેવાયો. પછી પુરુ, શર્મિષ્ઠાનો પુત્ર, એને પિતાને પોતાની જવાની આપી. પછી પુત્ર પુરુને રાજગદ્દી સોંપી. સુખદેવજી કહે છે, રાજન, આજ પુરુના વંશમાં આગળ ચાલીને દુષ્યંત, એમના ભરત, અને ભરતના વંશમાં રંતિદેવ થયા, એમની સુંદર કથાઓ સંભળાવી. દેવ્યાનીના પુત્ર યદુ, એના વંશમાં સુરસેન, સુરસેનના આહુક, આહુકના બે પુત્ર ઉગ્રસેન અને દેવક, અને દેવક રાજાએ એમની કન્યાઓનો વિવાહ વસુદેવજી સાથે કર્યો, અને સૌથી નાની કન્યા દેવકી અને વસુદેવજીને ત્યાં સ્વયં ભગવાને અવતરિત થયા, ભગવાનનો જન્મ થયો. સંક્ષિપ્તમાં સુખદેવજીએ કૃષ્ણ કથા સંભળાવી કે કારાગૃહમાં ભગવાનનો જન્મ થયો, પછી ત્યાંથી ગોકુલ પધાર્યા, ત્યાં 14 વર્ષની લીલા કરી, પછી પાછા મથુરા પધાર્યા, દ્વારકા પધાર્યા, બ્રજમાં 11 વર્ષની લીલા કરી, મથુરામાં 14 વર્ષની લીલા કરી, અને દ્વારકામાં 100 વર્ષની લીલા કરી. આમ 125 વર્ષ પ્રભુ પૂતલ પર બિરાજ્યા. સંક્ષિપ્તમાં કૃષ્ણ કથા સંભળાવી જોવા માંગતા હતા કે પરીક્ષિતને અંદર કેટલી આરતી છે કૃષ્ણ કથા સાંભળવા માટે. એની સાથે જ અહીંયા આ 9મો સ્કંદ પૂર્ણ થયો. આવો કૃષ્ણ જન્મ મહોત્સવનો આનંદ લેવા માટે 10મો સ્કંદમાં આપણે પ્રવેશ કરી. શ્રી ભાગવત ભગવાન કી દશમ સ્કંદ નિરોધ લીલા. શ્રીનાથજીનું હૃદય પરીક્ષિતજી કહે છે, અવાજ આવે છે પાછળ, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમસૂર્યયો
राज्ञां शुभय वंशानां चरितं परमाद्भुतम्। अवतीर्यो यदुर्वंशे भगवान् भूतभावना कृतवान् यानि विश्वात्मा तानि नो वद विस्तरा। परीक्षित जी कहे छे, हे भगवान, हे मुनियोमा परम श्रेष्ठ, आपे चंद्रवंश अने सूर्यवंश नी कथा मने संभळावी। ए वंशमा उत्पन्न थयेला प्रगट थयेला राजाओना दिव्य चरित्र आपे मने संभळाव्या। हवे यदुवंशमा प्रगट थईने जे भगवान श्री कृष्णए जेटली पण लीलाओ करी छे એ લીલાઓનો વિસ્તારથી મને શ્રવણ કરાવો। એ કૃષ્ણ કથા શ્રવણ કરવા માટે હું લાલાયિત છું। જ્યાં પરીક્ષિતજીની ઉત્સુકતા જોઈ સુખદેવજીએ પરીક્ષાર્થ કહ્યું, રાજન ચાર દિવસ નીકળી ગયા, તમે જલ નથી લીધું, તમે ફલાહારનું સેવન નથી કર્યું, કંઈ તૃષા લાગી હોય તો કંઈ સેવન કરીને આવો। પરીક્ષિતજી કહે છે, મહારાજ હવે મને કોઈ તૃષા નથી લાગી, તૃષા લાગી હતી એટલે ઋષિનો અપરાધ કર્યો, હવે તો કેવલ કૃષ્ણ કથા શ્રવણ માટે મારું મન લાલાયિત થયું છે, આપ વિલંબ ન કરો, એ ચરિત્રોને વિસ્તારથી એ કથાઓ મને સંભળાવો। શુકદેવજીએ પરીક્ષિત રાજાનું અભિવાદન કર્યું ને વર્ણન કરતા કહ્યું કે જ્યારે પૃથ્વી ઉપર રાજાઓનો સ્વાંગ ધારણ કરીને દૈત્યોથી પૃથ્વી પીડિત થઈ ત્યારે પૃથ્વીએ ગાયનું રૂપ ધારણ કર્યું અને ગાયનું રૂપ ધારણ કરીને બ્રહ્માજી પાસે ગઈ। બ્રહ્માજીને વિનંતી કરીને બ્રહ્માજી દેવતાઓ એક પૃથ્વીને લઈને ક્ષીરસાગર પર જ્યાં ભગવાન પોઢી રહ્યા હતા ત્યાં પધાર્યા। પુરુષોક્ત દ્વારા ભગવાનની સ્તુતિ કરી અને જે ભગવદ્ વાણી જે બ્રહ્માજીએ શ્રવણ કરી એ બ્રહ્માજીએ કહ્યું કે પૃથ્વીના દુઃખનું કારણ ભગવાન પહેલાથી જાણે છે, હવે પૃથ્વીના દુઃખને દૂર કરવા માટે ભગવાન યથાશીઘ્ર જલ્દી જ આ પૃથ્વી ઉપર અવતરિત થશે। દેવતાઓને આજ્ઞા આપી કે આપ યદુવંશમાં જન્મ લો અને ભગવાનની લીલાઓમાં સહયોગ આપજો। પૃથ્વીને સાંત્વના આપી શુકદેવજી વર્ણન કરતા કહ્યું કે રાજન, મથુરાનગરના રાજા ઉગ્રસેન રાજ કરતા એમની રાજકુમારી દેવકી અને એ દેવકીનો વિવાહ વસુદેવજી સાથે થયો અને જ્યારે કંસ એ વસુદેવ અને દેવકીજીમાં પોતે સારથી બનીને જ્યારે વિદાય માટે લઈ જઈ રહ્યો હતો ત્યારે આકાશવાણી થઈ કે મૂર્ખ કંસ, આનો જ અષ્ટમ ગર્ભ અષ્ટમ બાલક તારું કાલ છે। જ્યાં પોતાના મૃત્યુના સમાચાર સાંભળ્યા કંસ ગભરાયો, દેવકીના કેશ પકડ્યા, તલવારથી એને મારવા જઈ રહ્યો હતો, ત્યાં જ વસુદેવજીના મતિમાં એક ભગવાનનું પ્રાગટ્ય થયું અને વસુદેવજીએ કંસને સાંત્વના આપી, કહ્યું કે તને ભય, આના પુત્રતી છે, હું વચન આપું છું કે આના બધા પુત્ર તમને સોંપીશ। જાણતા હતા કે વસુદેવજી સત્યભાષી છે અને પછી બંનેને નજર કેદમાં રાખ્યા। ધીરે ધીરે સમય નીકળ્યો, સૌથી પહેલા